ઉઠ જીવન સખા હૃદય મન દેવ તું, સહસ્ત્ર વંદન પ્રભુ તારે, પ્રેમ રસ જ્ઞાન સૌંદર્ય આનંદ તું, જે કહું તે પ્રભુ તું જ મારે, વસુંધરાના વસુ પ્રાણવલ્લભ પ્રભુ, પૃથ્વીથી પરમ તું પુણ્ય જ્યોતિ, શાંતિ શિવ સુંદરમ વિશ્વવર મંગલમ, તું જ મોહન મહામૂલ મોતી, તેજનો પુંજ ભગવાન રવિ ભવ્ય તું. હું છું તારું કિરણ કનક વર્ણું, તું જ જીવન ભર્યો મહા આનંદે રેલતો, હું છું તારું લઘુ એક ઝરણું, તું જ કુટસ્થ ગિરિરાજ મહિમા ભર્યો, હું છું તારે ચરણ એક તરણું, તું જ આધાર કિરતાર આ વિશ્વનો, સર્વનું એક તું ભવ્ય શરણું, દોષ ગુણ ભર્યો તોય તારો પ્રભુ, જેમ બુંદ બુંદ ઉઠે સીધું કેરો, તું થકી હું થયો. તું થકી હું રહ્યો, તું જ મુજ રામ આરામ કેરો, નાથ તારી કૃપા સાગરે જીવતો, માહલું જીવતું જેમ જળમાં, વિશ્વ ચોપાટનું ચોગઠું પ્રભુ, ખેલવું હોય તેમ ખેલ પડમાં, સાધક બનીને પહેલા તો પ્રભુને પ્રસન્ન કરવા માટે સમર્પણ દાસત્વ સ્વીકારવું જ રહ્યું. દાસભાવ પ્રગટ થયા વિના દેહપણાનો જીવપણાનો અહંકાર ક્યારે પણ ટળતો નથી. દરેક સંતો ભક્તોના જીવન તપાસો તો સદ્ગુરુ સંતના શરણના દાસ બનીને રહ્યા ત્યારે જ સદ્ગુરુ રામે તેને ઉરમાં લીધા છે. સમર્પણ, ત્યાગ, બલિદાન વિના ભક્તિનો ઉદય થવો અસંભવ છે. માટે સાહેબ સદ્ગુરુને સ્તુતિ, પ્રાર્થના અરજ કરતા કહે છે કે, હે સદ્ગુરુ, હે મારા જીવન સખા, હે મારા પ્રાણ પ્યારા ભગવાન, મારા હૃદય મંદિરિયામાંથી ઉઠો જાગો. આપના દાસના આપ શરણોમાં કોટી કોટી વંદન છે. પ્રેમ, ભક્તિરસ, જ્ઞાન, તેજ, આનંદ જે કહું તે સર્વસ્વ હે ગુરુદેવ આપ જ છો. સત્યમ શિવમ, સુંદરમ, શાંતિ, સંતોષ પણ તું જ છે. વસુંધરા પૃથ્વી પર જે કંઈ પ્રગટ અપગટ ક્રિયાઓ થઈ રહી છે તે પણ તું જ છે. હે પ્રભુ, તું વિના જગત વિલસવું અસ્થાને છે. માટે હે વિશ્વંભરનાથ, તું જ મારું જીવન છે. તું જ સચ્ચિતાનંદ સ્વરૂપ છે. તું જ્ઞાનરૂપી ગિરિવરની શિખા છે. હે ગુરુદેવ, તું જ સર્વ જીવમાત્ર જગત બ્રહ્માંડનો આધાર છે. તારી ઈચ્છાથી, તારી કૃપામહેરથી જ જીવન ફાલીફૂલી રહ્યું છે.